હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ। તો ચાલો આપણે જોઈએ। મસાલા પાપડ બનાવવા પહેલાં આપણે મસાલો બનાવી લઈશું। તો તેના માટે કારા મરી પાવડર, ત્યારબાદ સંચળ, થોડું મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડો ચાટ મસાલો એડ કરી આ રીતના મસાલાને મિક્સ કરી લેવાનો છે। તો મસાલો રેડી થઈ ગયો છે। હવે આપણે એક તવા ઉપર આ રીતના થોડું તેલ લગાવી લઈશું। ત્યારબાદ આપણે પાપડને મૂકી અને તેને આ રીતના કપડાની મદદથી શેકી લેવાનું છે। બંને સાઈડથી સરસ ગોલ્ડન આપણે શેકી લેવાનું છે। તો આ રીતના હલકા હાથેથી આપણે દબાવીશું, જેથી પાપડ તૂટી ના જાય। તો આ રીતના કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે પાપડને શેકવાનું છે। તો આપણું પાપડ શેકાઈ ગયું છે। હવે આપણે તેને પ્લેટમાં લઈ લેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં જે મસાલો રેડી કર્યો હતો તેને પહેલાંમાં એડ કરી લઈશું। પછી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે। ડુંગળી, કાકડી અને ટામેટાં ત્રણેયને અલગ અલગ સમારીને રાખવા, જેથી પાણી ના છૂટે। હવે આપણે તેમાં ઝીણી સમારેલી કાકડી ઉમેરી લેવાની છે। હવે આપણે તેમાં ઝીણું સમારેલું ટામેટું ઉમેરી લેવાનું છે। ત્યારબાદ આપણે આ રીતના ઝીણી સેવ આવે પીળી તેને એડ કરી લેવાની છે। હવે આપણે થોડા લીલા ધાણા ઉમેરી લઈશું। ત્યારબાદ ફરીથી આપણે જે મસાલો રેડી કર્યો હતો તેને ઉમેરી લેવાનો છે અને થોડો લીંબુનો રસ એડ કરીશું। તો રેડી છે આપણો સરસ ટેસ્ટી અને ક્રિસ્પી એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ। જો ફ્રેન્ડ્સ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે।